છેલ્લા 15 દિવસમાં ભારતમાં ખાંડના ભાવ 3% થી વધુ વધીને 6 વર્ષની ઊંચી સપાટીએ પહોંચી ગયા છે। શેરડીના મુખ્ય ઉત્પાદક વિસ્તારોમાં વરસાદ નબળો રહેતા આવનારી નવી મોસમમાં ખાંડના ઉત્પાદનને લઈ ચિંતા જોવાઈ રહી છે। નીચા ઉત્પાદનને કારણે ફુગાવામાં વધારો જોવા મળી શકે છે અને ખાંડની નિકાસ પર પણ અંકુશ આવી જશે। નિષ્ણાંતોના મતે ખાંડની નિકાસ પર પ્રતિબંધની સ્થિતિમાં ખાંડના વૈશ્વિક ભાવ ઊંચકાતા વાર નહીં લાગે। દુકાળને કારણે ખાંડની નવી મોસમમાં ઉત્પાદન નીચું રહેવા મિલોને ચિંતા સતાવી રહી છે। ખાંડના ભાવ ઊંચકાવાની અપેક્ષાએ સ્થાનિક ટ્રેડર્સ ખાંડનો સ્ટોક ખાલી કરવા તૈયાર નથી। ખાંડના વૈશ્વિક ભાવ હાલમાં દાયકાની ઊંચી સપાટીએ છે। ખાંડના ઊંચા ભાવથી મિલોના માર્જિનમાં વધારો થશે, જેના ટેકા સાથે મિલો ખેડૂતોને સમયસર શેરડીના નાણાં ચૂકવી શકશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે। આગામી ઓક્ટોબરથી શરૂ થનારી નવી ખાંડ મોસમમાં ખાંડનું ઉત્પાદન 3.30% ઘટી 3.17 કરોડ ટન રહેવાની અપેક્ષા છે। શેરડીના મુખ્ય ઉત્પાદક રાજ્યો મહારાષ્ટ્ર તથા કર્ણાટકમાં ઓછા વરસાદને કારણે શેરડીની ઉપજ પર અસર પડવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે। ખાંડના પ્રતિ ટન ભાવ હાલમાં વધીને ₹37,760 પહોંચી ગયા છે, જે ઓક્ટોબર 2017 બાદ સૌથી ઊંચી સપાટીએ છે। ઘર આંગણે ઊંચા ભાવને જોતા સરકાર ખાંડની નિકાસ કરવાનું ટાળશે। 30 સપ્ટેમ્બરે સમાપ્ત થનારી વર્તમાન મોસમમાં સરકારે 61 લાખ ટન ખાંડની નિકાસની છૂટ આપી હતી। બ્યુરો રિપોર્ટ, GSTV।